happiness and pleasure is unconditional. સુખ, આનંદ બેશરત હોવો જોઈએ. સુખી થવા માટે કોઈ શરત ના હોય, આનંદિત થવા માટે કોઈ કારણ શરત ના હોવી જોઈએ, નિર્દોષ હોવો જોઈએ, કુદરતી રીતે જન્મવો જોઈએ. There is no happiness in others. And when I use the word others, things and persons are involved in the same words. જ્યારે હું એમ કહું છું બીજાઓમાં સુખ છે નહીં, ત્યારે આ જે બીજો શબ્દ છે એમાં લોકો પણ આવે છે, વ્યક્તિઓ અને વસ્તુઓ પણ આવે છે. જીવનમાં વસ્તુથી સુખી થવાય તો એ કારણ થયું, એ શરત થઈ. જો વ્યક્તિથી સુખી થવાય તો એ કારણ થયું, એ શરત થઈ. હું એમના વગર ખુશ નથી થતો, હું એમની હાજરીમાં જ મને આનંદ થાય છે. મને આ વસ્તુ હોય તો જ મજા આવે છે, આ વસ્તુ જ મારી સુખનું કારણ છે, મારા આનંદનું કારણ છે. આવી રીતે વસ્તુ કે વ્યક્તિ જો કારણ હોય, આ એક શરત છે તમારી જિંદગી સાથે કે જો આ વ્યક્તિ હશે મારા જીવનમાં, કે આ વસ્તુ હશે તો જ હું સુખી છું, તો જ હું ખુશ છું, તો જ હું આનંદમાં છું. તે સિવાય મને આનંદિત થતા, ખુશી થતા આવડતું નથી. હું સુખી નહીં થઈ શકું. આ વસ્તુ નહીં હોય, આ વ્યક્તિ નહીં હોય તો તમે કાયમ દુઃખી રહેશો, કાયમ. આ એક જન્મ નહીં, આવા જેટલા જન્મ લેવા હોય એટલા જન્મ લો, દરેક જન્મમાં તમે દુઃખી જ રહેશો. તમે ક્યારેય આનંદિત ના થાઓ, નક્કી છે. કારણ કે વ્યક્તિ નો સ્વભાવ છે બદલાઈ જવાનો, વસ્તુનો સ્વભાવ છે નાશ પામવાનો. નવી વસ્તુ અને નવી વ્યક્તિઓ આવતી જાય ને એટલે એની અંદરથી આપણો મળતો સંતોષ ઘટતો જાય, એટલે એમાંથી આનંદ પણ ઘટતો જાય, તો સુખ પણ ગયું. મોબાઈલનું નવું મોડેલ આવે છે એટલે બહુ જ વાલથી રાખેલું જૂનું મોડેલ આપણને ગમતું નથી કે નહીં. હવે એમાં આનંદ છે ના, એમાં સુખ છે ના. એ જ વસ્તુ ગાડીમાં છે, નવું મોડેલ બાઇકમાં છે, નવા ટી શર્ટમાં છે, નવા પેન્ટમાં છે, નવા શૂઝમાં છે. આ વસ્તુઓ છે જેમાં આજ સુધી આનંદ હતો, નવું મોડેલ આવ્યું, આનંદ ગાયબ થઈ ગયો, સુખ ગાયબ થઈ ગયું. હવે એટલે દર વખતે નવું ફર્નિચર જોઈએ, એટલે વારંવાર આપણને આપણું ઘર નથી ગમતું. હંમેશા આનંદ એને કોઈ કારણ ના હોવું જોઈએ. તમે એમનેમ કારણ વગર, કોઈ શરત વગર સુખી થઈ શકતા હોવા જોઈએ. એક એવું ઘરમય વિશ્વમાં જ્યાં કશાય કારણ વગર જઈ શકું, અહીંથી ઊભો થઉં ને મોત મળે અને કારણ વગર મરી શકું. કારણ વગર નથી જીવતા આવડતું, નથી આપણને મરતા આવડતું. આપણે ખુશ થઈ જ ન શકીએ, કેમ કે આપણી ખુશી, આપણો આનંદ એ ચોક્કસ શરતો ઉપર છે. આમ થશે, આમ હોવું જોઈએ તો જ હું ખુશ, નહીં તો હું બિલકુલ નારાજ છું મારાથી.